नमस्कार मित्रों, जॉब श्रीताई यूट्यूब चैनल पर आप सबनु फरी वार एक नवा वीडियो में दिलथी स्वागत करूँ छूँ। मित्रों, आज आप वीडियो में जोवाना छे कि आधार ऑपरेटर अने आधार सुपरवाइजर नी एक नवी भर्ती नी जाहेरात करवामां आवी छे। तो आप आ वीडियो में जोवाना छे कि आ भर्ती में केटली जगह पर भर्ती थवानी छे, शू एज्युकेशन क्वालिफिकेशन मांगवामां आव्युं छे, केटली उमर सुधीना कैंडिडेट आ भर्ती माटे एप्लाय करी शके छे अने कई तारीख सुधी तमे आ भर्ती माटे एप्लाय करी शको छो, ते बधुं आपणे आ वीडियोमां जाणीशुं। जो तमने आ वीडियो पसंद आवे तो वीडियो लाइक करजो, शेर करजो अने आप आ चेनल पर पहेली वखत आव्यो होय तो चेनल सब्सक्राइब कर लेजो, जेथी आवनार नवा वीडियोनी माहिती आप सुधी पहोंची शके। तो हवे आपणे जईशुं आधारनी वेबसाइट उपर अने संपूर्ण माहिती मेळवीशुं। तो मित्रों, वीडियोना डिस्क्रिप्शनमां आपेली लिंक उपर तमे क्लिक करशो એટલે આ આધાર કરિયરની જે વેબસાઇટ છે તેના ઉપર તમે આવી જશો। તમે અહીં નીચે સ્ક્રોલ કરશો એટલે તમને અહીં જોબ ઓપનિંગ જોવા મળશે, તેની નીચે સ્ટેટ વાઇઝ અહીં વેકેન્સી આપવામાં આવી છે। તો અહીં આપણા 6 નંબરમાં ગુજરાત છે, જેમાં આધાર સુપરવાઇઝર અને આધાર ઓપરેટરની જગ્યાઓ ઉપર ભરતી થવાની છે, જેની એપ્લિકેશન શરૂ થવાની તારીખ છે તે 20/10/2024થી શરૂ થઈ ગઈ છે અને 30/11/2024 સુધી તમે એપ્લાય કરી શકો છો। એપ્લાય કરવા માટે તમે આ એપ્લાય નાવના બટન ઉપર ક્લિક કરીને એપ્લાય કરી શકો છો। તો આપણે પહેલાં એપ્લાય નાવના બટન ઉપર ક્લિક કરશું। એપ્લાય નાવના બટન ઉપર ક્લિક કરશો એટલે તમને અહીં જોવા મળશે આપણા ગુજરાતની જેટલી વેકેન્સી છે તેના વિશે। તો અહીં તમે જોઈ શકો છો કે અહીં આપણા ગુજરાત સ્ટેટનું નામ છે અને વેકેન્સી કઈ કઈ જગ્યાએ છે તે આપેલું છે, જેમાં અમદાવાદ, અમરેલી, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, ગીર સોમનાથ, ખેડા, કચ્છ, તાપી બધામાં લગભગ એક એક જગ્યા ઉપર ભરતી થવાની છે, રાજકોટ અને ડાંગ। ત્યારબાદ હવે આપણે જોઈએ કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે। તો એજ લિમિટ છે તે 18 વર્ષ તમારા મિનિમમ હોવા જોઈએ અને મેક્સિમમ એજ અહીં આપવામાં નથી આવી, એટલે કે તમે 54 કે 55 વર્ષ સુધીના હોય ત્યાં સુધી તમે એપ્લાય કરી શકો છો। એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો 12 પાસ અથવા તો ઇન્ટરમિડિયેટ તમારે પાસે હોવું જોઈએ, સિનિયર સેકન્ડરી, અથવા તો તમારી પાસે 10 પાસ અને +2 વર્ષ આઈટીઆઈ હોય તો પણ તમે એપ્લાય કરી શકો છો। અને ત્રીજું છે કે તમારે 10 પાસ +3 પોલિટેકનિક ડિપ્લોમા હોય તો પણ તમે એપ્લાય કરી શકો છો। ત્યારબાદ હવે આપણે તેની આગળ જોઈએ તો અહીં ઘણા બધા કોમ્પ્યુટરનો સ્કિલ છે તે પણ તમારી પાસે હોવું જોઈએ। તો અહીં જે ડિટેલ છે ત્યાં તમે વિડીયો પોઝ કરીને પણ વાંચી શકો છો। ત્યારબાદ અહીં નીચે તમને એપ્લાય નાવનું બટન જોવા મળી જશે, અહીં તમે ક્લિક કરીને એપ્લાય કરી શકો છો। તો આપણે તેના પર ક્લિક કરશું। તો મિત્રો, આ તમારું જે પણ ફોર્મ ભરવાનું પેજ છે તે તમને અહીં જોવા મળશે। અહીં તમારું નામ, સ્ટેટ, જે પણ ડિટેલ માગવામાં આવી હોય તે તમારે ભરી દેવાનું રહેશે। ત્યારબાદ અહીં તમારે તમારો ફોટોગ્રાફ છે આધાર કાર્ડ માટેનો તે પણ અપલોડ કરવાનો રહેશે, કેપ્ચર અહીં ફિલ કરીને સબમિટ કરી દેવાનું રહેશે। તો મિત્રો, આ રીતે તમે એપ્લાય પણ કરી શકો છો। તો મિત્રો, આ હતી આજની વેકેન્સી। જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે। તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું, મળીએ નવા વિડીયોમાં નવી વેકેન્સી સાથે। ત્યાં સુધી બાય, થેન્ક યુ, ટેક કેર।